હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 21મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક પ્રશ્ન તમારા માટે જેનો જવાબ આપશો એ લખવાનો કોમેન્ટમાં. પ્રશ્ન આજનો તમારા માટે એવો છે કે સંયુક્ત રાષ્ટ્રનો જે ફ્રેન્ચ ભાષા દિવસ છે એ ક્યારે ઉજવાય છે? મેં આ ક્વેશ્ચનની અંદર તમને 6 સંયુક્ત રાષ્ટ્રની જે ભાષાઓ છે એના દિવસો ક્યારે ક્યારે આવે છે એ બધું કીધું હતું. જેટલું યાદ આવે એટલું કોમેન્ટમાં લખવાનો પ્રયાસ કરો. શરૂ કરીએ આજના 21મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા દેશમાં આવેલા ભારતના હાઈ કમિશનરનો ઝંડો છે ખાલિસ્તાનીઓ દ્વારા વિરોધ કરતા ભારતના હાઈ કમિશનરની ઓફિસ પર લગાવેલો જે ઝંડો છે એને નીચે કરવાનો પ્રયાસ કરવામાં આવેલો? ઇન શોર્ટ, ખાલિસ્તાનીઓ વિરોધ કરતા હતા ભારતના હાઈ કમિશનરની બહાર. ત્યાં ભારતની હાઈ કમિશનરની ઓફિસ ઉપર જે ઝંડો લગાવેલો હતો એને નીચે કરવાનો પ્રયાસ કરેલો ખાલિસ્તાનીઓએ. આ ઘટના કયા દેશમાં બની છે કહેવાનું એટલું છે. આ ઘટના બની છે યુનાઇટેડ કિંગડમમાં. ઓપ્શન સી આપણો આન્સર હશે. યુકે ની અંદર ભારતના હાઈ કમિશનર જે ઓફિસ આવેલી છે ત્યાં જે ઝંડો નીચે કરવાનો પ્રયાસ કરેલો હતો ખાલિસ્તાનીઓએ. બરાબર, તો આ કારણોથી આ યુકે છે ચર્ચામાં આવી ગયું. યુકે છે બીજા પણ 4-5 કારણોથી ચર્ચામાં હતું, જેમ કે યુકે છે ભારતને પાછળ છોડી વિશ્વનો 5મો સૌથી મોટો ઇક્વિટી માર્કેટ બની ગયું. એ પછી યુકે ખાતે કોબ્રા વોરિયર યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય વાયુસેના છે એણે ભાગ લીધો. આ ઉપરાંત ભારત યુકે વચ્ચે અજય વોરિયર યુદ્ધ અભ્યાસ થાય છે, ઇન્દ્રધનુષ યુદ્ધ અભ્યાસ થાય છે અને કોંકણ યુદ્ધ અભ્યાસ પણ થાય છે. બાયો એશિયા એનું આયોજન ભારતના તેલંગાણા રાજ્યમાં હૈદરાબાદ ખાતે થયું હતું. એમાં પાર્ટનર કન્ટ્રી પણ યુકે બન્યું હતું. ક્લિયર? તો આટલા અગત્યના પોઈન્ટ તમારે યાદ રાખવાના. આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસ, ઓકે, આ ક્યારે ઉજવાય છે? આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસ, આની ઉજવણી 21મી માર્ચે થઈ હતી. આન્સર આવશે 21 માર્ચ. ક્લિયર? તો 21 માર્ચે આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને સંયુક્ત રાષ્ટ્ર આ દિવસની ઉજવણી કરે છે. નવરૂઝ, આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસની ઉજવણી કોણ કરે છે? તો કે સંયુક્ત રાષ્ટ્ર. નવરૂઝ છે કયા સમુદાયનો તહેવાર છે? નવરૂઝ છે એ ઈરાની લોકો તેમજ પારસી લોકો છે એના નવ વર્ષનો તહેવાર છે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું. તો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય નવરૂઝ કયા સમુદાયનો તહેવાર છે, તો એ માટે આપણે યાદ રાખવાનું. ક્લિયર? ચલો, એના પછી ક્વેશ્ચન છે વિશ્વ વન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વિશ્વ વન દિવસ છે એની ઉજવણી થઈ હાલમાં જ 21મી માર્ચે, એટલે કે આજે. તો આજે આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસ છે, આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસ પણ છે અને વિશ્વ વન દિવસ પણ છે. વિશ્વ કવિતા દિવસ, વર્લ્ડ પોએટ્રી દિવસ એ પણ આજે જ છે. ઓકે, એ પણ 21મી માર્ચે ઉજવાય છે. તો આન્સર આવશે 21 માર્ચ, ઓપ્શન એ. હાલમાં જ વર્લ્ડ ફોરેસ્ટ ડે એટલે કે વિશ્વ વન દિવસ 21 માર્ચે ઉજવાયેલો. સૌથી પહેલી વખત 1972માં આ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. બરાબર, અને આ વખતની 2023ની થીમ યાદ રાખી લઈએ, ફોરેસ્ટ એન્ડ હેલ્થ. ફોરેસ્ટ એન્ડ હેલ્થ. ક્લિયર? એટલી નાનકડી થીમ છે, આ પૂછાવાના ચાન્સીસ વધી જાય. વિશ્વ વન્યજીવ દિવસ પૂછે તો તમારો આન્સર હશે 3 માર્ચ. આ ખાસ ધ્યાન રાખજો. બરાબર, વિશ્વ વન દિવસ પૂછે છે કે પછી વિશ્વ વન્યજીવ દિવસ પૂછે છે, બંને માર્ચમાં જ આવે છે, એટલે ખાસ યાદ રાખવાનું. હાલમાં જ વિશ્વ કવિતા દિવસ આ ક્યારે ઉજવાયેલો? વર્લ્ડ પોએટ્રી ડે, આ પણ આપણે હમણાં જ વાત કરી 21મી માર્ચે ઉજવીએ છીએ. આની 2023ની થીમ યાદ રાખી લેજો, ઓલવેઝ બી અ પોએટ ઇવન ઇન પ્રોઝ. તો 2021ની થીમ છે 21 માર્ચે વર્લ્ડ પોએટ્રી દિવસ અથવા તો વિશ્વ કવિતા દિવસ ઉજવાય છે. સૌથી પહેલી વખત 1999માં વર્લ્ડ પોએટ્રી દિવસ ઉજવાયેલો હતો. બરાબર, અને બાકી ગુજરાતી ભાષાની સૌથી પહેલી જે કવિતા છે, બરાબર, 1845માં ગણપતરામ દ્વારા લખાયેલી જે બાપાની પીપર છે એ ગુજરાતી ભાષાની સૌપ્રથમ અર્વાચીન કવિતા ગણવામાં આવે છે. ગુજરાતી ભાષાની સૌપ્રથમ અર્વાચીન કવિતા કઈ એવું પણ પૂછે તો એ બાપાની પીપર. બરાબર, અને
બાકી 1852 ગુજરાતી ભાષાનું સૌથી પહેલું કવિ સંમેલન યોજાયું હતું અને એ ક્યાં યોજાયું હતું તો કે ઈડર ખાતે. 2-3 પોઈન્ટ આ કવિતા વિશેના એ પણ આપણે યાદ રાખી લઈએ, કદાચ અહીંથી પણ ક્વેશ્ચન આવી જાય. વર્લ્ડ ઓરલ હેલ્થ ડે આની ઉજવણી ક્યારે થાય છે? વર્લ્ડ ઓરલ હેલ્થ ડે બરાબર આ 20 માર્ચે ગઈકાલે હતું. આન્સર આવશે 20 માર્ચ. ઓકે, તો હાલમાં જ વર્લ્ડ ઓરલ હેલ્થ ડે છે એની ઉજવણી 20 માર્ચના રોજ થઈ હતી. કોણ ઉજવે છે? એફડીઆઈ વર્લ્ડ ડેન્ટલ ફેડરેશન છે એમના દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે. સૌથી પહેલી વખત આ 2007માં શરૂ થયો હતો, 2007માં ઉજવાયેલો હતો અને 2023ની થીમ યાદ રાખી લઈએ, બી પ્રાઉડ ઓફ યોર માઉથ. ક્લિયર? તો એની થીમ છે. બાકી શરૂઆત આ દિવસની 12 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ 2013થી દર વર્ષે આ 20 માર્ચે આ દિવસ ઉજવવામાં આવે છે. ક્લિયર? તો આટલું આમાંથી યાદ રાખો. ગ્લોબલ ટેરરિઝમ ઇન્ડેક્સ આની રેન્કિંગ હાલમાં જાહેર થઈ છે. આ રેન્કિંગમાં કયો દેશ સૌથી વધુ આતંકવાદથી પ્રભાવિત દેશ બનેલો છે? તો આ દેશનું નામ છે અફઘાનિસ્તાન. આપણને ખબર છે કે તાલિબાને ત્યાં આખી સરકાર છે બરાબર એના ઉપર કબજો કરીને પોતે નવી સરકાર બનાવી લીધી. તો આન્સર આવશે અફઘાનિસ્તાન. તો હાલમાં જ છે આ ગ્લોબલ ટેરરિઝમ ઇન્ડેક્સ એની 10મી આવૃત્તિ જાહેર થઈ. પ્રશ્ન એક તો એવું પૂછે કેટલામી આવૃત્તિ હતી તો કે 10મી. ઓકે, કોણે જાહેર કરી એવું પણ પૂછે તો ઇન્સ્ટિટ્યૂટ ફોર ઇકોનોમિક એન્ડ પીસ એમના દ્વારા આ માહિતી છે જાહેર કરવામાં આવી છે અથવા તો આ રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. રેન્કિંગમાં આતંકવાદથી સૌથી વધુ પ્રભાવિત દેશ અફઘાનિસ્તાન બનેલું, એના પછી બીજા ક્રમે બુર્કિના ફાસો અને ત્રીજા ક્રમે સોમાલિયા હતો. આતંકવાદની વાત થાય એટલે પાકિસ્તાનને તો આપણે યાદ રાખવું જ પડે બરાબર, એ 6થા ક્રમ પર છે આ રેન્કિંગમાં અને ભારતનું સ્થાન 13મું છે. ક્લિયર? આટલું યાદ રાખીશું. બાકી સૌથી અંતિમ ક્રમ પર કોણ છે તો અંતિમ ક્રમ છે આમ 93માં આપ્યો છે પણ રેન્કિંગમાં કુલ 163 દેશો છે, એટલે 93માં ક્રમ પર ઘણા બધા દેશો છે. તો એવું યાદ નથી રાખવાનું, લગભગ હું તમને કહું તો 20 થી વધારે દેશો છે કે જે 93માં ક્રમ પર હશે. ઓકે, તો એ બધાના નામ યાદ રાખવાની કઈ જરૂર નથી, ખાલી કુલ 163 દેશો હતા એ યાદ રાખીશું. અને ભારત છે એને ઉચ્ચ અસર ધરાવતા દેશોની સૂચિમાં સૂચિબદ્ધ કરવામાં આવેલું છે. 13મું સ્થાન હતું ભારતનું. ઓકે, તો એ પણ આપણે યાદ રાખશું બરાબર. હાલમાં જ જાહેર થયેલું વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ એમાં ભારતનું સ્થાન કેટલામું છે? હવે આની અંદર છે થોડું ટ્વિસ્ટ છે. વર્લ્ડ હેપીનેસ રેન્કિંગ તમે ઓફિશિયલ વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ સર્ચ કરશો ને તો ઓફિશિયલ રિપોર્ટમાં તમે જોશો તો ભારતનું સ્થાન 126મું છે, પણ થોડીક અમુક વેબસાઇટ સર્ચ કરશો ન્યૂઝ આર્ટિકલની, ઓકે, તો એ ન્યૂઝ આર્ટિકલની અંદર મોસ્ટલી 125 કીધેલું છે બરાબર. તો હું ઓફિશિયલ રેન્કિંગ પ્રમાણે આવેલું છું. વર્લ્ડ હેપીનેસ રિપોર્ટની ઓફિશિયલ રેન્કિંગ છે બરાબર, એનો સ્ક્રીનશોટ પણ દેખાડીશ તમને હમણાં. તો એમાં ભારત છે 126માં ક્રમ પર છે, આપણે 124 યાદ રાખીશું. અને તમે જોવો છો ભારત 124માં સ્થાન પર છે. ક્લિયર? અને બાકી અંતિમ ક્રમ ઉપર આમાં કોણ છે? અફઘાનિસ્તાન અંતિમ ક્રમ ઉપર છે. ત્યાર પછી ઉપર જઈએ તો લેબનોન, ઓકે, સિયરલ લિયોન, તો આ બધા દેશો છે બરાબર 137, 36 અને 35ના ક્રમ પર છે. ક્લિયર? બાકી પહેલો, બીજો, ત્રીજો ક્રમ યાદ રાખી લે. પહેલા ક્રમ પર ફિનલેન્ડ છે, બીજા ક્રમ પર ડેનમાર્ક છે, ત્રીજા ક્રમ પર આઇલેન્ડ છે. ઓકે, ચોથા ક્રમ પર ઇઝરાયલ, પાંચમા ક્રમ પર નેધરલેન્ડ બરાબર. ભારતનો ક્રમ 124મો છે. ક્લિયર? તો આપણે ટોપ 3 યાદ રાખવાના, ભારતનો ક્રમ યાદ રાખવાનો અને બોટમ 3 યાદ રાખવાનો. ક્લિયર? તો આમાંથી તમારો ક્વેશ્ચન નીકળી જાય. બાકી આના માટે કુલ કેટલા ઇન્ડિકેટરનો યુઝ કર્યો હતો રેન્કિંગ માટે? તો કુલ 6 પેરામીટરનો યુઝ કર્યો હતો અને આ 6 પેરામીટર ઉપરથી આખી રેન્કિંગ તૈયાર કરેલી છે. ક્લિયર? તો રેન્કિંગમાં અંતિમ ક્રમ પર અફઘાનિસ્તાન છે, એ તો ખાસ યાદ રાખવાનું છે. ઓકે, અને પેલું હમણાં જ કીધું ટેરરિઝમની અંદર પહેલા સ્થાન ઉપર હતું. હેપીનેસમાં કોઈ દેશમાં આતંકવાદ હોય એટલે ખુશીમાં તો છેલ્લા સ્થાન પર જોવાનું, તો એવી રીતે યાદ રાખી લેશું, બે રેન્કિંગ યાદ રહી જશે. ક્લિયર? બાકી ફિનલેન્ડ પહેલા સ્થાને. હાલમાં જ કુલ કેટલા પીએમ મિત્ર પાર્કની સ્થાપના કરવા અંગે જાહેરાત કરવામાં આવેલી છે? ભારતની અંદર કુલ 7 પીએમ મિત્ર પાર્ક સ્થપાશે, તો આન્સર આવશે ઓપ્શન બી. ભારતમાં કુલ 7 પીએમ મિત્ર પાર્ક સ્થાપવા માટે જાહેરાત કરવામાં આવી છે. ઓફિશિયલ ગવર્મેન્ટ દ્વારા આ
ડિક્લેરેશન આપેલું છે. પ્રશ્ન ક્યાં ક્યાંથી નીકળે તો કુલ કેટલા તપાસે, કયા કયા રાજ્યમાં તપાસે અને આ યોજનાનું પૂરું નામ શું છે. પીએમ મિત્રનું પૂરું નામ યાદ રાખી લઈએ, પ્રધાનમંત્રી મેગા ઇન્ટિગ્રેટેડ ટેક્સટાઇલ રીજન એપરેલ. તો આ એનું પૂરું નામ છે. અને રાજ્ય યાદ રાખી લઈએ, તમિલનાડુ, તેલંગાણા, ગુજરાત, ખાસ કરીને ગુજરાત, કર્ણાટક, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર. તો એટલા રાજ્યની અંદર છે 7 પીએમ મિત્ર પાર્ક સ્થપાવવાના છે, એપ્રુવલ મળી ગયું છે. હાલમાં જ નેપાળના ત્રીજા ઉપરાષ્ટ્રપતિ કોણ બન્યું? તો નેપાળના ત્રીજા ઉપરાષ્ટ્રપતિ બન્યા છે રામ સહાય પ્રસાદ યાદવ. પુષ્પકુમાર દહલ છે એ નેપાળના પ્રધાનમંત્રી છે. રામચંદ્ર પૌડેલ હમણાં જ નેપાળના રાષ્ટ્રપતિ બનેલા, પ્રેસિડેન્ટ બન્યા. ઓકે, અને હમણાં જ વાઇસ પ્રેસિડેન્ટ બન્યા. કોણ બન્યું? રામ સહાય પ્રસાદ યાદવ. તો આ ખાસ યાદ રાખીશું, આ બધા નેપાળના જ છે. બરાબર, તો ત્રીજા ઉપરાષ્ટ્રપતિ બન્યા રામ સહાય પ્રસાદ યાદવ. એમની પાર્ટીનું નામ યાદ રાખી લઈએ, જનતા સમાજવાદી પાર્ટી. આ નેપાળના ત્રીજા ઉપરાષ્ટ્રપતિ બની ગયા છે. બાકી જેમ ભારતમાં જેવી જોગવાઈ છે કે રાષ્ટ્રપતિ ઉપલબ્ધ ન હોય તો ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરે, ઉપરાષ્ટ્રપતિનો કાર્યકાળ 5 વર્ષનો હોય. બરાબર, અને એમની ચૂંટણીના દિવસથી શરૂ થાય. જેવી આપણા બંધારણમાં જોગવાઈ છે એવી જ નેપાળના બંધારણમાં પણ આ બધી જોગવાઈઓ છે. ક્લિયર? અને બાકી નેપાળના રાષ્ટ્રપતિ હમણાં જ રામચંદ્ર પૌડેલ બનેલા, વડાપ્રધાન પુષ્પકુમાર દહલ છે અને રાજધાની શું છે તો કે કાઠમંડુ છે. હાલમાં કયા રાજ્યની સરકારે રાજ્યમાં નવા 19 જિલ્લા અને 3 નવા વિભાગની રચના કરી છે? રાજ્યની વાત કરું છું, આ રાજ્ય છે રાજસ્થાન. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ રાજસ્થાન રાજ્યની સરકારે રાજ્યની અંદર 19 નવા જિલ્લા અને 3 નવા વિભાગોની રચના કરી છે. 3 નવા વિભાગોના ખાસ નામ યાદ રાખશો. બરાબર, એક તો સીકર, પછી બાંસવાડા અને પાલી. આ 3 નવા વિભાગની રચના રાજસ્થાન રાજ્યની સરકારે કરી છે. અહીં તમે ઓફિશિયલ ન્યૂઝ આર્ટિકલમાં પણ તમે જોઈ શકો છો. 19 જિલ્લાઓના નામ પણ આપેલા છે, એ મેં તમને અહીંયા લખી આપ્યા છે. આના નામ યાદ રાખવાની જરૂરિયાત નથી. રેર કેસમાં આવું પૂછે કે હાલમાં જ કયા રાજ્યમાં અનુપગઢ નામનો નવો જિલ્લો બન્યો, કેમ કે 19 જિલ્લાના નામ બરાબર આપણે યાદ રાખવાની એમાં મને નથી લાગતું એટલી બધી જરૂરિયાત હોય. ઓકે, એમાંથી 2 તો જયપુરનું જયપુર ઉત્તર કર્યું, જયપુરનું જયપુર દક્ષિણ કર્યું. ઓકે, પછી એવી જ રીતે જોધપુરમાં કર્યું, જોધપુર પૂર્વ અને જોધપુર પશ્ચિમ. ક્લિયર? તો આવી રીતે છે જિલ્લાઓ બનાવ્યા, થોડાક નવા પણ બન્યા. અનુપગઢ છે, બાલોતરા છે, ડીગ છે. તો આમાંથી ક્વેશ્ચન કાઢવો હોય તો નીકળી શકે એવો કે ભાઈ શાહપુર જિલ્લો છે કયા રાજ્યમાં નવા જિલ્લા તરીકે બન્યું. ઓકે, પણ ક્વેશ્ચન કાઢવા હોય તો ઘણા બધા નીકળે, જેમ કે 3 નવા વિભાગ બન્યા, જિલ્લાઓની સંખ્યા પૂછી શકે. રાજસ્થાનમાં અત્યારે હાલમાં કુલ જિલ્લાઓની સંખ્યા વધીને કેટલી થઈ એવું પણ પૂછે, તો ધ્યાન રાખજો 52 થઈ. રાજસ્થાન છે સૌથી વધુ જિલ્લા ધરાવતો ત્રીજું રાજ્ય બની ગયું ભારતનું. પહેલું ઉત્તર પ્રદેશ, બીજું મધ્યપ્રદેશ, ત્રીજું રાજસ્થાન. ઓકે, રાજસ્થાન છે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી ભારતનું મોટું રાજ્ય છે અને વસ્તીની દ્રષ્ટિએ પૂછે તો એ ઉત્તર પ્રદેશ છે. જી કૃષ્ણકુમાર એ કઈ કંપનીના નવા ચેરમેન તરીકે હાલમાં નિયુક્ત થયા? તો જી કૃષ્ણકુમાર છે હાલમાં છે BPCL ના નવા ચેરમેન બન્યા. ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ એના નવા ચેરમેન તરીકે જી કૃષ્ણકુમાર બન્યા. BPCL મહારત્ન કંપની છે. ભારતની અંદર મહારત્ન કંપનીઓની સંખ્યા કેટલી છે? 12. નવરત્ન કંપનીઓની સંખ્યા પણ 12 છે. અને ડિપાર્ટમેન્ટ ઓફ પબ્લિક એન્ટરપ્રાઇઝ એમના દ્વારા જે નવેમ્બર 22માં યાદી જાહેર કરવામાં આવી છે એ પ્રમાણે મહારત્ન કંપની 12 છે અને નવરત્ન કંપનીની સંખ્યા પણ 12 છે. આવા પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે. GPSCમાં હમણાં જ લાસ્ટ પેપર હતો ક્લાસ 1-2 નો, એમાં આવો બધો પ્રશ્ન પૂછાઈ ગયા હતા. તો મહારત્ન કંપનીઓના લિસ્ટ આપી દીધા છે, તમે નામ યાદ રાખી શકો છો મહારત્ન કંપનીઓના, જેમ કે ભારત હેવી ઇલેક્ટ્રોનિક લિમિટેડ, ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ, કોલ ઇન્ડિયા લિમિટેડ, ગેલ ઇન્ડિયા લિમિટેડ, પછી હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ, IOCL, NTPC, ઓઇલ નેચરલ ગેસ કોર્પોરેશન લિમિટેડ, પાવર ફાઇનાન્સ કોર્પોરેશન, પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશન લિમિટેડ અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડ. આ બધી કંપની છે એ અત્યારે મહારત્ન કંપની બનેલી છે. ઓકે, બાકી નવરત્ન કંપનીની વાત ક્યારેક કરશું જ્યારે કોઈ કંપની ચર્ચામાં હોય ત્યારે. અત્યારે મહારત્ન યાદ રાખી લઈએ. થોડીક એવી એક બે નિયુક્તિ કહી દઉં તમને, હમણાં જ થઈ છે. એક તો
કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા CCI એના નવા CMD બન્યા લલિત કુમાર ગુપ્તા અને લક્ઝરના નવા બ્રાન્ડ એમ્બેસેડર બન્યા વિરાટ કોહલી. તો થોડીક નવી નિયુક્તિ આવે ક્વિક ન્યૂઝ પહેલા લેતા હતા આપણે, પણ હવે ન્યૂઝ બંધ કરીએ તો આવી રીતે ક્યારેક લઈ લેશું લાગતા વળગતા ક્વેશ્ચન હોય ત્યારે. ચલો, હાલમાં જ ગ્લોબલ મિલેટ્સ કોન્ફરન્સ એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું? આ ગ્લોબલ મિલેટ કોન્ફરન્સ છે એનું ઉદ્ઘાટન હમણાં જ કર્યું નવી દિલ્હી ખાતેથી. કોણે કર્યું? તો કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. તો ગ્લોબલ મિલેટ કોન્ફરન્સ છે નવી દિલ્હીમાં પૂસા ખાતેથી લોન્ચ થયું. સંયુક્ત રાષ્ટ્રની જે પહેલ છે બાજરાના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવાની, તો એના પહેલ હેઠળ છે આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. બાકી થોડીક આવી કોન્ફરન્સ હું તમને યાદ રખાવું જે થઈ ગઈ છે ઓલરેડી. એક તો વર્લ્ડ હિન્દી કોન્ફરન્સ એ ફીજીમાં થઈ હતી, પછી ઇન્ટર ગવર્મેન્ટલ કોન્ફરન્સ થઈ હતી બાયોડાયવર્સિટી બિયોન્ડ નેશનલ જ્યુરિડિક્શન હેઠળ, તો એ ન્યુયોર્કમાં થઈ હતી. અને ટ્રેડિશનલ મેડિસિન પર ગ્લોબલ કોન્ફરન્સ થઈ હતી, એ આસામના ગુવાહાટીમાં થઈ હતી. અને 23મી કોમનવેલ્થ લો કોન્ફરન્સ થઈ હતી, એ ગોવામાં થઈ હતી. આવી ઘણી બધી કોન્ફરન્સો થયા કરતી હોય છે. તો આ થોડી 4-5 કોન્ફરન્સ છે એનું મેં તમને રિવિઝન કરાવ્યું. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાંથી પણ ડાઉનલોડ કરી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. અને બાકી છે માર્ચ મહિનાના બીજા વીકની યુનિટ ટેસ્ટ અને મેગેઝિન છે અપલોડ થઈ ચૂકી છે, તો તમે ડાઉનલોડ કરી શકો છો. અને એન્ડ્રોઇડ એપ્લિકેશનની નવી અપડેટ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, તો જે લોકોએ જૂની એપ્લિકેશન ડાઉનલોડ કરી હોય તો નવી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અથવા તો અપડેટ કરી શકો છો. ઓકે, અપડેટનો ઓપ્શન આવશે તમને. ક્લિયર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.